અને ભરતભાઈ રાવળ ક્યાંક લીંબુ પી જાવ પણ જો ધરબી ન દે તો મારી થરસરના થડાયેલી મેરની મેળવી ભરત રાવણ આથમની માઈમાં મારી મેલડી નું નામ લઈને હાથ મૂકે અને તો ગાડામાં મારક પાડતી ન આવે ને તો થોડસર ના થડે બેઠેલી મેર રાવણ ની મેલડી માતાજી તમે એના જજમાનો હોમ જો તમારા ભાગ્યમાં આવે તો તમારી દેવ હારે એનો કરાર રહેશે. વાંધો નહીં બહુ મને બહુ નહીં કહેતા ભાઈ. હા ક્યાં હતો મારી લોકના થરથરના થોડાની મેલડી આવ્યા છે અને મારા ભરત રાવણના ભાગ્યમાં આવેલી મેલડી કહેવાય. તાણે ટકો જજમાનના ઘરે કામ હોય તો દીવા એને એના ઘરે કર્યું મારી વજે મારા જજમાનના ઘરે દુખી મારું દઉં અને મારી મેલડી કઈક દાદા ભરતા જો તારું એક ડગલું પાછું પડવા દઉં તો થોડસરના ફડાની હડકાઈ રાજી તો જ તમારી માતા રાજી હોય. જગ્યા લાગી નહીં જો તમારા ભેટની દેવાળી છે અને આ માંડવાની માલમાં અમંગલ હોય ગમે એવું અટવાયેલું હોય અને મારી ભરત રાવણની મેલડી કે એકવાર જો બસતો ભાંજીને વળી ન જાઓ તો ભરત રાવણની મેલડી તમને થાપો આપ્યો છે માતાજી આવ્યા છે પણ મેલડી તો મૂળ તો ભગવા ભેટના ભાણે નીકળે. રાવણ દેવનું મન મુંજાય ને રાવણ દેવનું મન મુંજાય તો એ બાહુ ન સડાવે પણ એટલું કે દાદા હું તો તને ન પોગું પણ જો મારા વડવાએ કઈક બેહાડી હોય અને હાડા પેડતી થાય અને તો બજારમાં ગાંડા ન કરે તો મારી ભગવા જડાવી મેલડી નો
આ તો મૂડી મૂડી છે વગર ગોકડાનો વકીલ બને ઈ છે. અને મારી મેલડી કે મારા થઈ ગયો અને મને નમીને હાલો અને ગમે એવા તવંગરના દીકરા તમારી સામે આવે પણ તો પાણી કરીને પી ન જાવ તો બરબાદના બોલની લીલુડો માંડવો નાખ્યો મનની મનમાં ન રહી જાય કોઈને મનની મનમાં ન રહી જાય કાંઈ પૂછવું હોય તો આવી જાજો મેદાનમાં અંદાજ પેટમાં પડેલું ન કહી દે તો મારી ભગવા ઝંડાની મેલડી ન કરો. કોણ બચાવે મારી થોડ ના થડાની મેલડી નો મિલી આવે. એકવાર બંદૂકની માલમાંથી નીકળેલી ગોળી ફેલ જાય એનું નિશાન ચૂકી જાય. મારી થોડસરના થડાની મારી ભરત રાવણની મેલડીનો વીર ભીમડીઓ શું કે જો હિસાબ કરતો ન આવે ને